હેલો સ્ટુડન્ટ્સ, અગાઉના સેક્શનમાં આપણે સહવયવ શ્રેણિક વિષયની થિયરી મેળવેલી છે, એમની સમજૂતી પણ મેળવેલી છે અને એના આધારે ઉદાહરણ 23 એ પણ ગણેલું હતું. સેમ એ પ્રકારનો જ દાખલો 2x2નો શ્રેણિક આપેલો હોય અને એનો સહવયવ શ્રેણિક મેળવવો હોય તો આપણે નોંધ સ્વરૂપે જે કીધું છે એ પણ અહીંયા લખેલું છે, તો એમ જ મેળવશું. એમ છતાં જે વિદ્યાર્થીને હજી સમજવાની જરૂર હોય એ ફરીવાર સહવયવ શ્રેણિક એટલે શું, દરેક ઘટકના સ્થાને તેનો સહવયવ મેળવી અને જે નવો શ્રેણિક બને એનો પરિવર્ત લેતા સહવયવ શ્રેણિક મળે. તો અહીંયા પહેલો જે શ્રેણિક એ આપેલો છે 1 2 3 4, એમાં દરેક ઘટકોના સહવયવ ગોતી લઈએ. તો આપણને ખબર છે સહવયવ મેળવવા માટે આપણે શું કરીએ છીએ, જેમ કે અહીંયા 1નો સહવયવ મેળવવો હોય તો એ હાર અને સ્તંભ દૂર કરી દઈએ છીએ. જેમ કે અહીંયા 1ના સહવયવ માટે એ હાર અને એ સ્તંભ દૂર કરતા તો 4 વધે અને એની નિશાની 1ની શું આવશે, 1ની નિશાની આવશે -1ની 2 ઘાત, અહીંયા દર્શાવેલું છે. તો -1ની 2 ઘાત આવું આપણે દર્શાવવાની જરૂર નથી, ખાલી પ્લસ ઇન્ટુ 4, તો આ રીતે 4 આવે, એ આપણને યાદ હોય. આવી રીતે બીજા ઘટકનો સહવયવ A1 2નો પણ વિચારી શકાય. આવી રીતે A21 અને A22 મેળવી ચારેય ઘટકોના સ્થાને અહીંયા એડજોઇન્ટ એ રીતે જ દર્શાવેલું છે કે જે ઘટકોના સ્થાન છે આ એના સહવયવ અને એનો પરિવર્ત ટી લખેલું જ છે. ઓકે, તો ડાયરેક્ટ આવું સૂત્ર લખવાને બદલે આપણે ડાયરેક્ટ લખીએ કે એ શ્રેણિક જ્યાં મળે એમાં આટલો ફેરફાર કરવાનો. પેલું કામ, જે દરેક ઘટક છે એના સહવયવ મૂકી દે પોતાના સ્થાને, 4 -3 -2 1 અને એનો પરિવર્ત આમ પણ લખી શકાય. અને હવે એનું સાદુરૂપ આપી દો કે એનો પરિવર્ત મેળવી લ્યો તો આપણને જવાબ મળી જશે. આ એક રીત છે વિદ્યાર્થી મિત્રો. એને બદલે હવે આપણે ડાયરેક્ટ જ એડ કરવાના છીએ. ડાયરેક્ટ ઉપયોગ કરશું કઈ રીતે જોઈ લઈએ. તો આપણે એવું સમજાતા, શ્રેણિક એ 2x2નો આપેલો હોય તો એનો પરિવર્ત મેળવવા માટે, એડજોઇન્ટ એ મેળવવા માટે ડાયરેક્ટ જ આપણે કેમ ઉપયોગ કરશું, તો કે 1 4 વિકર્ણો ઉપરના જે ઘટકો છે અહીંયા વિકર્ણો ઉપરના એને અદલા બદલી, જે અહીંયા દર્શાવેલું છે, તો અહીંયા 1 4ની અદલા બદલી કરી નાખો એટલે 4 1, અને બાકીના જે પ્રતિવિકર્ણ સ્વરૂપે આપણે કહીએ ઘટકો, તો કે નિશાની ચેન્જ -2 -3. તો આ પ્રકારે એનો જવાબ મળી જાય ડાયરેક્ટ જ. ઓકે, તો નેક્સ્ટ એના પછીનો દાખલા નંબર 2 લઈએ. એ 3x3નો શ્રેણિક આપેલો છે. તો 3x3ના શ્રેણિક માટે ડાયરેક્ટ ન લખી શકો, પણ એના બદલે આપણે શું કરીએ કે દરેક ઘટકોના સહવયવ વિચારી જુઓ નિશાની સાથે. નિશાની આવું ના દર્શાવીએ તો સીધી જ વિકર્ણ ઉપરના ઘટકોની નિશાની પ્લસ હોય, જેમ કે આ ઘટકોની નિશાની પ્લસ હોય, આ ઘટકોની નિશાની પ્લસ હોય, તો એ નિશાની સાથે મૂકતું જવાની, બાકીની માઇનસ હોય. સહવયવ મેળવવા માટે એ ઘટકનો ઉપનિષેક સાથે જોઈન્ટ કરીને લખી દેવાનું. તો આ 9 ઘટકોના સહવયવ તમે વિચારી શકો અને પછી તમે 9 ઘટકોના સ્થાને એના સહવયવ મૂકી એનો પરિવર્ત અહીંયા ડાયરેક્ટ જ લખેલું છે. કેવી રીતે, તો કે અહીંયા હું તમને કહું A11 A12 નથી, એને બદલે આમ ડાયરેક્ટ લખેલું છે, સીધો જ પરિવર્ત લખેલો છે. પણ આવું આપણે સૂત્ર મૂકવાના નથી. એને બદલે આપણે શું કરશું, એ શ્રેણિક જે આવ્યો છે એનો એડજોઇન્ટ એ લખવો હોય તો દરેક ઘટકના સ્થાને પોતાનો સહવયવ લખી એનો પરિવર્ત મેળવતા આ રીતે તૈયાર કરીશું.